Hello friends, today we will discuss on the topic of Essential Commodities Act 1955 in Legal Regulation of Economic Enterprises. આવશ્યક ચીજવસ્તુઓનો ધારો 1955 એ રેગ્યુલેશન હોવું જોઈએ કે ના હોવું જોઈએ એ જોતાં પહેલાં સૌપ્રથમ આ કાયદાની મુખ્ય પ્રોવિઝન અને આ કાયદાનો મુખ્ય હેતુ જોઈએ. કારણ કે ઇન્ટરપ્રિટેશન ઓફ સ્ટેટ્યુટ્સ એટલે કે કાયદાનું અર્થઘટન કરીએ એટલે કે કાયદાની કોઈ પણ પ્રોવિઝન સમજીએ એ વખતે આપણે એ વસ્તુ તો તરત જાણવી જોઈએ કે કોઈ પણ કાયદાનો પર્પઝ શું છે, કયા હેતુથી એ કાયદો બન્યો છે, અને એ આખા હેતુના ફ્લેવરમાં એટલે કે પર્પઝથી અને એ ઉદ્દેશને ધ્યાનમાં લઈને દરેક પ્રોવિઝન્સ વાંચવી જોઈએ. તો લેટ અસ સી વોટ ઇઝ ધી મેઇન objective of this act is to provide in the interest of the general public for the control of the production, supply and distribution of trade, commerce and certain commodities. આ એક્ટનો મેઇન પર્પઝ શું છે કે જનરલ પબ્લિકના હિતનું રક્ષણ કરવાનો. કેવી રીતે? તો કે ભાઈ પ્રોડક્શન પર કંટ્રોલ કરવાનો, વહેંચણી અને સપ્લાય જે આવશ્યક ચીજવસ્તુઓ છે જેનો વેપાર અને કોમર્સ જે થાય છે એના હિતનું રક્ષણ કરવાનું. સો આ એક્ટનો એટલે કે ધ એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટનો મેઇન પર્પઝ એવો છે કે જનરલ પબ્લિકના હિતનું રક્ષણ કરવાનો. કઈ બાબતમાં? તો કે ભાઈ ચીજવસ્તુઓનું જે ડિસ્ટ્રીબ્યુશન થાય છે, જે સપ્લાય થાય છે, જે પ્રોડક્શન થાય છે, બરાબર, એના પર નિયમન કરવાનો અને જે વેપાર અને ધંધા ચાલે છે, ટ્રેડ એન્ડ કોમર્સ, તો આ બંને વિષય પર ધ્યાન રાખવાનું. So various definition has been given and which are the essential commodities that is defined in the act. So let us see first definition of sugar. ઓકે, તો આ એક્ટ પ્રમાણે શુગરની ડેફિનેશન શું છે? શુગર એટલે ખાંડ, જે આવશ્યક ચીજવસ્તુ છે, બરાબર. સવારે ઉઠીને કોઈ પણ માણસને ખાંડની જરૂર પડે, બરાબર. સો શુગર હેઝ બીન ડિફાઇન્ડ ઇન સેક્શન 2E. ઓકે, દેટ ઇઝ any form of sugar containing more than 90% of sucrose including sugar candy, खांडसरी, sugar or bura khand or crushed sugar or any sugar in crystalline or powdered form or sugar in process of vacuum pan sugar factory or raw sugar produced therein. So section 2 clause E એમાં ખાંડની ડેફિનેશન આપી છે. એમાં ખાંડ કે ભાઈ ખાંડ કોઈ પણ ફોર્મેટમાં, બરાબર. તો એ ખાંડ કેવી હોય કે આખી ખાંડ હોય, બરાબર, તેમજ દળેલી ખાંડ હોય અને ક્રિસ્ટલ ફોર્મ એટલે કે સાકર, બરાબર. તો સાકરનો સમાવેશ પણ કોઈ પણ શુગરમાં થઈ શકે આ એક્ટ પ્રમાણે, બરાબર. સો નેક્સ્ટ provision we see is essential commodities which has been declared under section 2A. So essential commodities are coal એટલે કે કોલસો, કોટન એન્ડ વુલન ટેક્સટાઇલ્સ એટલે કે કોટન અને ઊનના કપડાં, ડ્રગ્સ એઝ ડિફાઇન્ડ ઇન ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક્સ એક્ટ, ડ્રગ્સ એટલે દવા, ફૂડસ્ટફ્સ ઇન્ક્લુડિંગ એડિબલ ઓઇલ, સીડ્સ ઓઇલ, iron and steel including manufactured products of iron and steel, લોખંડ અને સ્ટીલ જે લોખંડ અને સ્ટીલની વસ્તુઓ બને છે એના વાસણો, પેપર ઇન્ક્લુડિંગ ન્યૂઝપ્રિન્ટ, પેપર બોર્ડ એન્ડ સ્ટ્રો બોર્ડ એટસેટ્રા, રો કોટન વેધર ગીન્ડ ઓર અનગીન્ડ, cotton seeds, raw jute, any other class of commodity which the control of the central government may by notification in the official gazette declared as a essential commodity is considered as essential commodities. Then food crops,
okay, which is including sugar. Sugar, what is sugar, that we have seen in the definition of section 2E. Now next, government has removed 12 items from the essential commodities list, like man-made staple fiber, yarn, foodstuff, and other things. Under section 3, the power to control production, supply and distribution of the essential commodity has been given. સેક્શન 3માં સેન્ટ્રલ ગવર્મેન્ટને જે આવશ્યક ચીજવસ્તુઓ છે એ વસ્તુઓના પ્રોડક્શન એટલે કે ઉત્પાદન, સપ્લાય એટલે કે વહેંચણી, પુરવઠો એપ્લાય કરવાનો અને ડિસ્ટ્રીબ્યુશન ઉપર કંટ્રોલ કરવાનો પાવર્સ છે. So subsection 1 of the section 3 says that if the central government is of opinion that it is necessary or expedient to do so for maintaining or increasing supplies of any essential commodities or for securing their equitable distribution and availability of fair prices, it may or by order provide for regulating and prohibiting the production, supply and distribution thereof and trade and commerce therein. ઓકે, એટલે કોઈ પણ જે ચીજવસ્તુઓ છે, જે આવશ્યક ચીજવસ્તુઓના લિસ્ટમાં આવે છે અંડર સેક્શન 2 ક્લોઝ 2A, T2 કેપિટલ A, બરાબર. તો સેન્ટ્રલ ગવર્મેન્ટને એવા પાવર્સ આપેલા છે આ એક્ટ દ્વારા કે સેન્ટ્રલ ગવર્મેન્ટના મત મુજબ જો એ સેન્ટ્રલ ગવર્મેન્ટને એવી જરૂરિયાત લાગે કે કોઈ પણ આવશ્યક ચીજવસ્તુઓને મેન્ટેન કરવાની જરૂર છે અથવા તો એનો જથ્થો જે વધી રહ્યો છે એને કંટ્રોલ કરવાની જરૂર છે અથવા તો આવશ્યક ચીજવસ્તુઓ ફેર પ્રાઇઝીસમાં એટલે યોગ્ય કિંમતે દરેક વ્યક્તિને અવેલેબલ થાય એ હેતુસર સેન્ટ્રલ ગવર્મેન્ટ હુકમ કરીને એ પર્ટિક્યુલર ચીજવસ્તુઓને નિયમન કરી શકે, એને અંકુશિત કરી શકે, એનો ઉત્પાદન, સપ્લાય અને ડિસ્ટ્રીબ્યુશન અને તેના વેપાર ઉદ્યોગ ઉપર કંટ્રોલ કરી શકે, જે અંડર સબસેક્શન 1 ઓફ સેક્શન 3. ફર્ધર, with the following of subsection 3 subsection 1, subsection 2 clause A provides that for regulating by licensing, permits or otherwise the production or manufacture of any essential commodities, the central government will do function. Okay, the central government shall give permit. Okay, so central government permission આપી શકે, લાઇસન્સ ઇસ્યુ કરી શકે અથવા તો પ્રોડક્શન અથવા મેન્યુફેક્ચર અથવા તો કોઈ પણ અસેન્શિયલ કોમોડિટીઝને સપ્લાય કરવાનું લાઇસન્સ ઇસ્યુ કરી શકે. આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે સસ્તા અનાજની દુકાનો ગવર્મેન્ટે ખોલેલી છે જે ફેર પ્રાઇઝીસમાં હોય છે. બજારમાં જે ભાવે મળે છે, સપોઝ શુગર એટલે કે ખાંડ છે, અનાજ છે, બરાબર, તો એ આપણે જોઈ શકીએ છીએ. અને એના માટે હમણાં 2020માં માર્ચમાં એક ઓર્ડિનન્સ બહાર પાડ્યો. એ ઓર્ડિનન્સ હું તમારી જોડે શેર કરવાની છું. સેકન્ડ, ફોર બ્રિંકિંગ અંડર ધ કલ્ટિવેશન એની વેસ્ટ એરેબલ લેન્ડ whether to a building or not doesn't matter, for the growing thereon of food crops generally or of specified food crops, and for otherwise maintaining, increasing the cultivation of food crops generally or for specified food crops. બરાબર. For the bringing under the cultivation કે વેસ્ટ અથવા તો એરેબલ લેન્ડ હોય. ઓકે, કોઈ એક બંજર જમીન છે, બરાબર, જે કલ્ટિવેશન માટે ખેડૂત ઉપયોગ નથી કરી રહ્યો અથવા તો એના પર કલ્ટિવેશન નથી થયું કેમ કે એ જમીન ફળદ્રુપ નથી, બરાબર. તો એ પર્ટિક્યુલર જમીનને વેસ્ટ અને એરેબલમાંથી કલ્ટિવેશન કરી, બરાબર, એ જમીનને ફળદ્રુપ બનાવી અને એ ફળદ્રુપ બનાવ્યા પછી એના પર ક્રોપ્સ, ફૂડ ક્રોપ્સ, બરાબર, જે અસેન્શિયલ કોમોડિટીઝમાં આવે છે, અનાજ સપોઝ ઘઉં છે, ચોખા છે, ખાંડ છે, તો એના માટે શુગર કેન એટલે કે શેરડી વાવવાની હોય, બરાબર. તો આવા બધા જે ફૂડ સ્ટફ્સ છે,
ફૂડ ક્રોપ્સ છે, બરાબર, જે ખોરાકના રિલેટેડ પાક છે. તો આ બધા પાકને એ વેસ્ટ અથવા તો એરેબલ લેન્ડમાં નોન કલ્ટિવેટેડ હોય લેન્ડ અને નોન ફર્ટાઇલ હોય તો એને ફર્ટાઇલ બનાવી અને એના પર કલ્ટિવેશન કરાવી અને એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટની પ્રોવિઝન્સને સેટિસ્ફાઈ કરવા માટે ફર્ધર પ્રોડક્શન કરીને સપ્લાય અને ડિસ્ટ્રીબ્યુશન કરી શકે છે ગવર્મેન્ટ. ફર્ધર, for controlling the price at which any essential commodity may bought or sold, for regulating by license, permits, otherwise storage, transport, distribution, disposal, acquisition, use or consumption of any essential commodity. એસેન્શિયલ કોમોડિટીઝના લાઇસન્સ, પરમિશન અથવા તો એસેન્શિયલ કોમોડિટીઝના સ્ટોરેજ અથવા તો એના પરિવહન, એની વહેંચણી, એનો નિકાલ, એનું એક્વિઝિશન એટલે કે સંપાદન, કન્ઝપ્શન એટલે ઉપભોગ, બરાબર, આ બધી વસ્તુઓને નિયમન સેન્ટ્રલ ગવર્મેન્ટ આ એક્ટ દ્વારા કરશે. For requiring any person holding in stock or engaged in the production or in the business of buying or selling of any essential commodity to sell the whole or any part of the quantity held in stock or produced or received by him, or in the case of any such commodity which is likely to be produced or received by him, to sell the whole or specified part such commodity when produced or received by him. Okay, so apart from these activities like production, storage, supply, distribution, transport, as well as regulation of the essential commodity, as well as food crops that can be produced at the waste and arable land, okay, that shall be governed under this act by the central government. Explanation 1. An order made under this clause in relation to food grains, edible oilseeds, edible oils, or having regard to the estimated production in the concerned area of such food grains, edible oilseeds, and edible oils, fix the quantity to be sold by the producers in such area, and may also fix the produce or provide for the fixation of such quantity on a graded basis, having regard to the aggregate, the area held by or under the cultivation of the producers. Okay, સેન્ટ્રલ ગવર્મેન્ટ એવું પણ ઓર્ડર કરી શકે ઇન રિલેશન ટુ ફૂડ ગ્રેન્સ, બરાબર, કે જે ગ્રેઇન એટલે કે અનાજ છે, બરાબર, ખોરાક માટેનું અનાજ છે, જેમ કે એડિબલ ઓઇલ સીડ્સ છે, બરાબર, ઓઇલના સીડ્સ લાઈક મગફળી છે, બરાબર, તલ છે, પછી દિવેલિયા છે જેનાથી દિવેલ નીકળે છે, બરાબર, એડિબલ ઓઇલ સીડ્સ, એડિબલ ઓઇલ, બરાબર, જેના સંદર્ભમાં કેટલી ક્વોન્ટિટી એટલે કે કેટલા પોર્શન, કેટલા એમાઉન્ટમાં એ પર્ટિક્યુલર જથ્થો રાખી શકે કોઈ પ્રોડ્યુસર, ઉત્પાદક, કેટલું પ્રોડક્શન કરી શકે અને કેટલી વહેંચણી કરી શકે. તો આ બધું નિયમન સેન્ટ્રલ ગવર્મેન્ટ હુકમ કરીને કરી શકે છે. એક્સપ્લેનેશન 2. For the purpose of this clause, production with the grammatical variations and cognate expression include the manufacture of edible oils and sugar. બરાબર, એટલે પ્રોડક્શનના વિષયમાં, ઓકે, પ્રોડક્શન એટલે શું? એટલે પ્રોડક્શનમાં મેન્યુફેક્ચર ઓફ ધ એડિબલ ઓઇલના ઉત્પાદન અને શુગર એટલે કે ખાંડના ઉત્પાદનનો પણ સમાવેશ થાય છે. Then for regulating or prohibiting any class of commercial or financial transaction relating to the foodstuff which in the opinion of the authority making the order are, or if unregulated, are likely to be detrimental to the public interest. બરાબર, તો સેન્ટ્રલ ગવર્મેન્ટ રેગ્યુલેશન અને પ્રોહિબિશન કરીને કોઈ
કોઈ સ્પેસિફિક ક્લાસ કોઈ સ્પેસિફિક કોમર્શિયલ અથવા તો ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન જે ફૂડસ્ટફને રિલેટેડ છે અને જો કોઈ સ્પેસિફિક ઓથોરિટી જે સેન્ટ્રલ ગવર્મેન્ટે અપોઇન્ટ કરેલી છે બરાબર, એના મત પ્રમાણે એવું હોય કે જાહેર હિતમાં એ સ્પેસિફિક રેગ્યુલેશન નુકસાનકારક છે તો એ ઓર્ડર દ્વારા એ રેગ્યુલેશનને પ્રોહિબિટ કરી શકે અથવા તો નિયમન કરી શકે. ફોર કલેક્ટિંગ એની ઇન્ફોર્મેશન ઓર સ્ટેટિસ્ટિક with a view to regulating, prohibiting any of the aforesaid matters. સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન પણ કલેક્ટ કરી શકે શાના રિલેશનમાં? ઇન રિલેશન ટુ સ્ટેટિસ્ટિક, આંકડાઓ લેવા માટે, એસેન્શિયલ કોમોડિટીઝ રિલેટેડ આંકડાઓ લેવા માટે, એઝ વેલ એઝ એને રેગ્યુલેટ કરવા માટે અને પ્રોહિબિટ કરવા માટે. બરાબર, તો ધીસ ઇઝ ધ few sections which few revision I have discussed here. On this basis, whether the main question is, okay, whether the Essential Commodities Act is a mishap or it should be regulated. Okay, it is the deregulation is a mishap or useful. So according to me, this act should be implemented because due to this act, those people who should receive the foodstuff as an essential commodity, they will receive the commodities. Thank you so much.